नमस्कार मित्रों, आजे मने गमती एक वार्ता तमने गमती करवानो प्रयास करीश। आ वार्ता ए कोई काल्पनिक वार्ता नथी, पण खरेखर बनी गयेली घटना छे। एटले उर्दू में जेने कहीए तो ये कोई अफसाना नहीं है, ये तो वाकिया है। एटले आनु महत्व थोड़ू वधी जाय छे। आ आखी बात विदेश में एक कॉलेज में बनेली छे। ए वात शैक्षणिक क्षेत्र में खूबज प्रख्यात थई छे अने आपणे पण बराबर चोंटी जाय एवी सरस वार्ता छे। तो घटना एवी बनी के एक साइंसनी कॉलेज में FIBSC नी परीक्षा चालती थी। FIBSC नी परीक्षा में फिजिक्स ना पेपर में एक प्रश्न पूछायो, तो तमारो को प्रश्न याद रखजो, ए वारे वारे आवशे अने आपणे पछी काम पण आवशे। तो परीक्षा में प्रश्न हतो के हाउ वुड यू मेजर द हाइट ऑफ ए टॉल बिल्डिंग विथ द हेल्प ऑफ ए बेरोमीटर। मतलब के एक बेरोमीटर नी मदद थी तमे एक ऊंचा मकान नी बहुमाड़ी मकान नी ऊंचाई केवी रीते मापशो। हवे जे लोको साइंस भण्या हशे एना मन में जवाबो आम झबक झबक थवा मंड्या हशे, पण जोईए आ वार्ता में शुं थाय छे। तो विद्यार्थीओ बधाए शांतिथी जवाबो लख्या, परीक्षा पूरी थई, शिक्षक उत्तरपोथीओ लई गया, उत्तरपोथीओ तपासी अने पछी बहु सारी कॉलेज हती एटले विद्यार्थी ने जोवा माटे पाछी आपी के तमे जे जवाबो लख्या छे ए जरा चेक करी लो, मार्क बराबर छे के नहीं, कहीं भूल थई होय तो आपणे सुधारी लेशुं। तो बधा विद्यार्थीओ छे ए जोता हता, पाना फेरवता हता। एमां एक विद्यार्थी ऊंचांगड़ी करी के सर आई हेव गॉट ए प्रॉब्लम, आमां थोड़ी तकलीफ छे। एटले शिक्षक पासे आव्यो के शुं छे बेटा, तो के आजे बेरोमीटर वालो प्रश्न छे ए प्रश्न 10 માર્કનો प्रश्न छे। तो के हा छे, तो के एमां तमे मने 0 માર્ક आप्यो छे, खरेखर मारो आखो जवाब साचो छे, पूरेपूरो साचो जवाब छे अने तमारे मने 10 માંથી 10 માર્ક आपवा जोईए। शिक्षक के आटली मोटी भूल थाय नहीं, मैं बराबर जोया छे, लाव बताव जोईए। एटले एने पेपर में ए प्रश्नों जवाब वाँच्यो, वाँचीने माथुं धुणायुं के ना ना भाई, आ ते लिख्युं छे एमां कंई भली वात नथी, आमां मार्क बार्क मळे नही, आ 0 માર્ક छे बराबर छे अने कंई माथाकूट ना करीश। छोकरो के नहीं सर, आ साचुं ज छे, आ ज जवाब छे अने तमारे मार्क तो 10 आपवा ज पड़शे। तो के ना, मार्क नहीं मळे, आ बराबर छे, न थाय कशुं आमां। बन्ने वच्चे बराबर चर्चा थई, छोकराए जीत बराबर पकड़ी राखी। ए शिक्षक छे के सारू तो शुं के, तो के ना कशुं करो के, पण ए टीचरे पछी आपणा जेवा टीचर हता एने कह्युं सारू चाल प्रिंसिपाल पासे। एटले ए प्रिंसिपाल पासे आ पेपर पेला छोकराने लईने गया अने कह्युं के सर आ छोकरो छे एने एक जवाब लिख्यो छे, जवाब साचो नथी, मैं बराबर तपासो छे, एने 0 માર્ક आव्यो छे, ए कहे छे के मने 10 માંથી 10 मळवा जोईए। एटले प्रिंसिपाले कह्युं के सारू, शुं हतो प्रश्न, केवो प्रश्न पूछ्यो छे? एटले छोकराए कह्युं के साहेब आ प्रश्न छे 10 માર્કનો प्रश्न छे के एक ऊंचा मकाननी ऊंचाई बेरोमीटरनी मददथी केवी रीते मापी शकाय। आचार्य के ओहो ए प्रश्न छे, ए आचार्य आपणा आचार्य जेवा ज हता। एटले एणे कह्युं के जो भाई, हुं तो કેમેસ્ટ્રીનો છું, મને ફિઝિક્સની કંઈ ખબર ના પડે, એટલે આ પ્રશ્ન છે એમાં તને કેટલા માર્ક આવે ને કેટલા ન આવે હું કહી શકું નહીં। પેલા ટીચરે કહ્યું કે સાહેબ આ ખોટી માથાકૂટ કરે છે, એમાં કંઈ કરવા જેવું છે નહીં, તમે કહી દો બરાબર છે એટલે જાય કે। પણ છોકરાએ જે જુસ્સાથી પ્રતિકાર કર્યો એટલે આચાર્યને થયું કે કંઈક તો કરવું પડશે। એને કહ્યું કે સારું, તું કહે છે બહુ કહે છે કે એના માં તારું સાચું જ છે, તો આપણે ફિઝિક્સ ડિપાર્ટમેન્ટમાંથી એક પ્રોફેસરને બોલાવીએ, એ તારું પેપર જોશે
અને જેટલા માર્ક આવશે એટલા આપશે, મંજૂર છે તને? છોકરા કહે હા કે એવું કરો, બરાબર છે કે બોલાવો. તો એક દિવસ નક્કી થયો, ત્યાંથી પ્રોફેસર આવ્યા, એ લોકો એક રૂમમાં બેઠા, ટીચર, વિદ્યાર્થી અને પ્રોફેસર. વિદ્યાર્થી નીચે બેન્ચ ઉપર બેઠો અને બંને ટેબલ ઉપર ખુરશી ઉપર બેઠા. પહેલા પ્રોફેસરે પ્રશ્નો જવાબ જોયો અને કહ્યું કે વેલ, તે લખ્યું છે એમાં ક્યાંક ક્યાંક ઝબકારા દેખાય છે, થોડુંક જુદું છે, ઝબકારા છે, પણ બેટા કંઈ સમજાતું નથી, બધું ગોળ ગોળ લાગે છે, એટલે આના તને કંઈ 10 માંથી 10 માર્ક આપી શકાય નહીં. પેલો કે ના સર, પણ જવાબ તો બરાબર છે ને કે? તો કે ના, આપણે એવું કરીએ કે હું તને અત્યારે 10 મિનિટ આપું છું, તું અત્યારે મારી સામેનો જવાબ લખ, અને તું જે જવાબ લખીશ એ હું અત્યારે જ જોઈશ અને અત્યારે માર્ક આપી દઈશ, એટલે તારી ને મારી બંનેની વાત છે પૂરી થાય. પેલા ટીચર કે સાહેબ, આમાં માથાકૂટ કરવા જેવી નથી, તમે કહી દો બરાબર છે એટલે આ પૂરું થાય, આ તો ખોટે ખોટું છે, એ માથું પકાવે છે. પેલા પ્રોફેસરે કહ્યું કે જોઈએ આપણે શું કરે છે, પણ એ લખે છે એમાં આમ થોડાક વાક્યોને એવું સેન્સિબલ લાગે છે. પેલા છોકરાને કહ્યું કે લખવાનું ચાલુ કર, તને 10 મિનિટ આપી છે, એન્ડ યોર ટાઈમ સ્ટાર્ટ્સ નાઉ. છોકરો બેઠો રહ્યો, આમ હાથમાં પેન લઈ અને વિચાર કરે કે શું હશે, શું લખવું, માથું ખજવાડે, આવું કરી રાખે પેનથી, ટાઈમ પાસ કરે. 5 મિનિટ થઈ, 6 મિનિટ થઈ, લખ્યું જ નહીં. ટીચરે કહ્યું કે તમને કહેતો તો સાહેબ નથી આવડતું. 8 મિનિટ થઈ, ન લખ્યું. 9 મિનિટ થઈ, ન લખ્યું. એટલે પ્રોફેસરે પૂછ્યું કે બેટા, તું કહેતો તો કે જવાબ તને આવડે છે, તું લખીશ, પણ તું કંઈ લખતો નથી, ખરેખર તને આવડતો નથી ને? તો કે ના ના સાહેબ, એવો પ્રોબ્લેમ નથી. કે પ્રોબ્લેમ બીજો છે. તો કે શું પ્રોબ્લેમ છે? તો કે એવું છે કે હું વિચાર એ કરું છું કે મારે કયો જવાબ લખવો, વિચ આન્સર આઈ શુડ રાઇટ. એટલે પ્રોફેસરના કાન ચમક્યા, એ કે કયો લખવો એટલે વોટ ડુ યુ મીન? આ વિજ્ઞાન છે કે ઘણા બધા જવાબો હોય, એમાં જવાબ જે છે એ લખી નાખ, વાત પૂરી થાય. તો કે ના સાહેબ, ઘણા જવાબ છે. એટલે પ્રોફેસરને થયું કે એમ, ઘણા જવાબ છે, સારું એવું કર, પેનને પેપર એક બાજુ મૂક અને મને કહે કે ઘણા જવાબ એટલે કયા જવાબ છે. વિદ્યાર્થી કહ્યું, સરસ સાહેબ, કહું તમને હું. પહેલો જવાબ, પ્રશ્ન બધાને યાદ છે ને, કે બેરોમીટરની મદદથી એક ઊંચા બહુમાળી મકાનની ઊંચાઈ કેવી રીતે માપવી, વિથ ધ હેલ્પ ઓફ એ બેરોમીટર. વેલ, તો છોકરાએ કહ્યું કે સર, એવું છે કે બેરોમીટર લેવાનું, સાથે એક દોરી લેવાની અને અગાસી ઉપર, એ મકાનની અગાસી ઉપર જવાનું, અગાસી ઉપર જઈ અને બેરોમીટરને દોરી સાથે બાંધવાનું અને પછી અગાસી ઉપરથી બેરોમીટરને આમ નીચે ઉતારવાનું, નીચે ઉતારતું જવાનું, નીચે ઉતારતું જવાનું. જ્યારે બેરોમીટર નીચે જમીનને અડકી જાય ત્યારે દોરી પર નિશાની કરી લેવાની અને પછી બેરોમીટર ઉપર ખેંચી લેવાનું, એ દોરીની લંબાઈ માપી લેવાની કે આ છે એ દોરી કેટલી લાંબી છે. એટલે દોરીની લંબાઈ એ મકાનની ઊંચાઈ છે, ધ લેન્થ ઓફ ધ સ્ટ્રીંગ ઇઝ ધ હાઇટ ઓફ ધ બિલ્ડિંગ. તો તમને મળી ગઈ ઊંચાઈ, અને પ્રશ્ન પૂછ્યો છે એ પ્રમાણે વિથ ધ હેલ્પ ઓફ એ બેરોમીટર, બેરોમીટરની મદદથી મળીને. પ્રોફેસર ખુશ થયા કે વાહ બેટા, સારું વિચાર્યું તે, પણ આ તે જવાબ આપ્યો એમાં વિજ્ઞાન ક્યાં આવે છે? આ તો છે એ દેશી બનાવી કાઢેલો છે, આ તો જુગાર ટેકનોલોજી છે, વિજ્ઞાનનો જવાબ જોઈએ. વિદ્યાર્થી કે એવું, હા એવું, સારું તો વિજ્ઞાનનો જવાબ આપો. આ વખતે બેરોમીટર લેવાનું, બેરોમીટર લઈ અને ફરીથી અગાસી પર જવાનું. આ વખતે આપણે દોરીની પણ સાથે સ્ટોપ વોચ લઈ જવાની અને ત્યાં જઈ અને બેરોમીટરને અગાસી પરથી નીચે પડતું મૂકવાનું, જેવું પડતું મૂકીએ કે આપણે સ્ટોપ વોચ ચાલુ કરવાની અને બેરોમીટર છે એ નીચે પડે, અવાજ આવે એટલે સ્ટોપ વોચ બંધ કરી દેવાની અને કેટલી સેકન્ડ થઈ એ જોઈ લેવાનું. હવે વિજ્ઞાનમાં મુક્ત રીતે પડતો પદાર્થ એનો પ્રવેગ, એક્સિલરેશન કેવી રીતે થાય એની ફોર્મ્યુલા હોય, એનું સૂત્ર હોય, એ સૂત્ર લગાડો એટલે ખ્યાલ આવે કે
एक पहली सेकंड में केटलू पड़े, बीजी सेकंड में केटलू पड़े, त्रीजी सेकंड में केटलू पड़े, तो धारो कि एने ऊपर से नीचे पड़ता चार सेकंड थई होय तो चार सेकंड में एने केटलू अंतर कैप्यू होय ए खबर पड़े। एटले छोकराए कह्युं के एवी रीते खबर पड़े आपणने के आ मकान छे ए आटलू ऊंचू छे, भले बेरोमीटर तूटी गयु पण जवाब तो मळी गयो ने आपणने अने ए बेरोमीटरनी मदद थी। प्रोफेसरे कह्युं के यस तू कई जुदी आइटम छो, तो कहे एम जवाब तो आपने मड़ी जाए के साची बात है, गुड। हूँ खुश थे। छोकरो के त्रीजो जवाब बे तो थे, त्रीजो जवाब आ वक्त फरीथी बेरोमीटर लेवानू लई अने अगासे पर जवानू, पण साथे दोरडू रोप लई जवानू, दोरडू ऊपर जईने दोरडू कमर साथे बांधवानू, कमर साथे दोरडू बांधी अने अगासे उपरथी नीचे उतरवानू लटकता लटकता, हाथ में बेरोमीटर राखवानू अने मकाननी दीवाल पर बेरोमीटर मूकी अने निशानी करती जवानी, एक बे त्रण चार आम निशानी करती जवानी अने दोरी दोरडाथी नीचे उतरतू जवानू, जेटली निशानी थाय नीचे उतरी जईए एटले जेटली निशानी थाय निशानी गणी लेवानी अने बेरोमीटरनी लंबाई छे एम आपी लेवानी। तो बेरोमीटर मतारो के 10 सेंटीमीटर लांबू छे अने कुल ए 1840 आवा जो आपणे मार्क कर्या निशानीओ करी होय तो 1840 × 10 सेंटीमीटर एटली मकाननी ऊंचाई कहेवाय, तो ऊंचाई छे तमने मळी जशे अने बेरोमीटरनी मदद लीधी तो जवाब तो मळी ग्यो ने सर। लो के जवाब तो मळी ग्यो, आ रीते मळी ग्यो, मळे छे जवाब, वात साची छे, पण फरीथी तू भूली गयो के विज्ञाननुं पेपर छे, विज्ञान नथी आवतुं, विज्ञान जोईए के फरीथी तू पेली जुगाई टेक्नोलॉजीमां कंपनी फिटिंग जवाबो आपवा मांडो छो। छोकरे ओ हा तमारे विज्ञान जोईए, ओके। तो चौथो जवाब के बेरोमीटर लेवानुं, बेरोमीटर लई अने आ वखते ऊपर नहीं जवानुं, हवे जवानुं आपणे ए मकाननी बहार, पण जे दिवसे तड़कावाळो दिवस थयो अने सनी डे विदेशनी वार्ता छे एटले त्यां रोज सूर्य निकळतो ना होय, पण ज्यारे सूर्य निकळेलो होय तड़को होय एवा दिवसे बहार जवानुं बेरोमीटर लईने अने जई अने नीचे जमीन पर बेरोमीटर मूकवानुं, एटले बेरोमीटर मूकशुं तो बेरोमीटरनो पड़छायो पड़शे तो पड़छायो मापी लेवानो, अने बेरोमीटरनुं 10 सेंटीमीटरनुं छे तो 10 सेंटीमीटरनुं बेरोमीटर ने धारो के पड़छायो छे ए 2 सेंटीमीटरनो छे तो ए बन्नेनो रेशियो काढवानो के रेशियो केटलो निकळे छे, गुणोत्तर काढवानो के जो 10 सेंटीमीटरनी ऊंचाई होय बेरोमीटरनी अने एनो पड़छायो 5 सेंटीमीटरनो होय तो 1 GM2 एवं निकळे छे। हवे आपणे मकाननो पड़छायो मापी लेवानो अने आ रेशियो लागू पाडवानो, एटले जो मकाननो पड़छायो छे ए आटला मीटर होय तो एना करता एनी ऊंचाई छे ए 2 ગણી એનાથી હોય એટલે તમને ઊંચાઈ મળી જશે, અને આમાં તો વિજ્ઞાન છે ને સર, તો કે આમાં વિજ્ઞાન તો આવે છે કે કારણ કે ગુણોત્તર કાઢ્યો આપણે અને એના દ્વારા માપ્યું તો તે સૂત્ર તો લગાડ્યું કે ખરેખર તારું ભેજું ફળદ્રુપ છે કે સારું કહેવાય, ઘણું સારું કહેવાય, ગુડ। આટલું થયું ત્યાં છોકરાને થોડી હિંમત આવી હતી એટલે કહ્યું કે સર તમને વાંધો ના હોય તો હજી એક જવાબ છે કહી દઉં। પ્રોફેસરે કે હા હવે આટલા કહ્યા છે તો વધારે કહી દે। તો વિદેશમાં જે બહુ આવા ઊંચા ઊંચા મકાનો હોય એ મકાનોનું દેખરેખ રાખવા માટે ભોંયતળિયા પર એક માણસ રાખેલો હોય એને મેન્ટર કહેવાય, એ મકાનનો મેન્ટર હોય, એને મકાન વિશેની માહિતી હોય કે આ મકાનમાં ઇલેક્ટ્રિક લાઈનો ક્યાં ક્યાં જાય છે, પાણીની લાઈનો ક્યાં છે, લિફ્ટ કેટલી છે, આગ લાગે ત્યારે શું કરવાનું છે, હી નોઝ એવરીથિંગ એબાઉટ ધ બિલ્ડિંગ, બિલ્ડિંગની પૂરેપૂરી ખબર હોય। તો છોકરાએ કહ્યું કે વન ફાઇન મોર્નિંગ હું બેરોમીટર લઈ અને એ જે મેન્ટર છે એની ઓફિસ ઉપર જઈશ અને ત્યાં જઈ અને દરવાજા ઉપર ટકોરા મારીશ, એટલે મેન્ટર ખોલશે એટલે હું કહીશ ગુડ મોર્નિંગ મેન્ટર, આઈ હેવ ગોટ એ બ્રાન્ડ ન્યૂ બેરોમીટર, મારી પાસે એક નવું બ્રાન્ડ ન્યૂ બેરોમીટર છે, જો તમે મને આ મકાનની ઊંચાઈ કહી દો તો ધ બેરોમીટર ઇઝ યોર્સ, તો આ બેરોમીટર તમારું, તમે ઊંચાઈ કહી દો
તો આ બેરોમીટર ઇઝ યોર્સ, આ તમારું બેરોમીટર. એટલે મેન્ટર છે એ મને ઊંચાઈ કહેશે, હું એને બેરોમીટર આપી દઈશ તો મને ઊંચાઈ મળી જશે વિથ ધ હેલ્પ ઓફ અ બેરોમીટર. આ બેરોમીટરની મદદથી મને ઊંચાઈ મળી જશે, આવી રીતે મળે. હવે પેલા પ્રોફેસર છે ઇમ્પ્રેસ થયા કે શાબાશ, કે તું ઘણી બધી જુદી રીતે વિચારે છે, તારું મગજ ફળદ્રુપ છે, અનેક જાતના તું આવી રીતે નવા નવી યુક્તિઓ વિચારી અને કહી શકે છે, બહુ સરસ. પણ આ બધું તો બરાબર છે, પણ તને સાચો જવાબ આવડે છે કે નહીં? છોકરો કે સર આ જવાબો ખોટા હતા, આમાં જવાબ તો મળતો જ હતો. ના, પણ તને સાચો જવાબ આવડે છે કે નહીં? એટલે સાચો જવાબ એટલે કયો જવાબ? તમે જાણતા છો સાચો જવાબ એટલે કયો જવાબ? સાચો જવાબ એટલે પાઠ્યપુસ્તકમાં લખેલો જવાબ. એટલે પ્રોફેસરે કહ્યું કે આ સાચો એટલે પાઠ્યપુસ્તકમાં લખેલું હોય તે એ જવાબ તારે કહેવાનો છે, એ જવાબ તને આવડે છે કે નહીં? છોકરાએ કહ્યું કે સાહેબ તમને શું લાગે છે, મને આવડતો હશે કે નહીં આવડતો હોય? જો હિંમત એની આવી ગઈ હતી એટલે હવે એ કહી શકે છે કે સર તમને શું લાગે છે, હું જાણતો હોઈશ જવાબ એનો. તો તમને શું લાગે છે, છોકરો જાણતો હશે કે નહીં જાણતો હોય? આવો વિદ્યાર્થી જે છે જે અનેક જાતના જવાબો વિચારી કાઢે છે, એનું બ્રેઇન છે એ આમ ઊભું નહીં પણ લેટરલ આમ આડું સમાંતર ચાલે છે અને ઘણી બધી દિશામાં ચાલે છે, એવા વિદ્યાર્થીને પાઠ્યપુસ્તકમાં લખેલો જવાબ આવડતો હશે કે નહીં આવડતો હોય, વિચાર કરજો. વેલ, છોકરાએ કહ્યું કે યસ સર, આઈ નો ધ આન્સર, મને ખબર છે આનો જવાબ શું આવે, મને પાકી ખબર છે. આવું કહ્યું ત્યારે એના જે ટીચર હતા એને માથું કૂટ્યું કે એલા છોકરા તને આવડતો હતો તો લખ્યું કેમ નહીં, આ માથાકૂટ શું કામ કરી, લખી નાખવો તો ને, કઈ તકલીફ ના પડે. એટલે હવે પેલા પ્રોફેસરે કહ્યું કે હા આવડતો હતો તો લખ્યો કેમ નહીં. મિત્રો, આ પ્રશ્નનો જવાબ કે તને આવડતો હતો તો લખ્યો શા માટે નહીં, એનો જવાબ જે છોકરાએ આપ્યો એ આ વાર્તાનો ક્લાઇમેક્સ છે. અને એના જવાબને કારણે આ આખી વાર્તા બેરોમીટર સ્ટોરી તરીકે શિક્ષણની ફિલોસોફીની એની એક ચોપડી છે, પુસ્તક છે, ધ ન્યૂ મૂવમેન્ટ્સ ઇન એજ્યુકેશનલ ફિલોસોફી, એમાં આ વાર્તા છાપવામાં આવી છે. એ છોકરાએ કહ્યું, પ્રશ્ન યાદ છે ને, કે તને એનો જવાબ આવડતો હતો તો લખ્યો કેમ નહીં? છોકરાએ કહ્યું કે સર હું તમારા લોકોની ભણાવવાની પદ્ધતિથી કંટાળી ગયો છું, તમે લોકો ક્લાસમાં અમને વિચારવા દેતા જ નથી, તમે એવું જ માનો છો કે વિચારવાનું તમારે જ હોય વિદ્યાર્થીઓને નહીં, જો અમે કંઈ નવું લખીએ તો તમે ઝીરો આપી દો છો. જ્યાં સુધી આપણને જે જવાબો પાઠ્યપુસ્તકમાં લખેલા છે એ જ ગોખવાના હોય અને એ જ લખવાના હોય તો પછી વિજ્ઞાનનું જ્ઞાન આગળ કેવી રીતે વધે? કારણ કે વિજ્ઞાનનું જ્ઞાન આગળ ત્યારે જ વધે જ્યારે આપણને નવા જવાબો મળે. એટલે ન્યૂટનના ફિઝિક્સમાં જે જવાબો હતા તો આઇન્સ્ટાઇનના ફિઝિક્સમાં જવાબો બદલે, એ જ જવાબો છે એ સ્ટીફન હોકિંગના ફિઝિક્સમાં બદલે. તો આપણને વિજ્ઞાન છે વિકાસ ના થાય. પેલા પ્રોફેસરે કાન પકડ્યા, એકદમ સાચી વાત છે કે જો આપણને જ્યાં સુધી નવા ઉકેલો ન મળે તો વિકાસ થાય નહીં, એ વાત સાચી તારી. ઓકે, આ વાત હું કોઈને કોઈ રીતે બધાને કહેવા માંગતો હતો, પણ અમારા મને ખબર હતી કે અમારા ટીચર છે એ સમજશે નહીં, એટલા માટે મેં જવાબ ન લખ્યો. જો લખ્યો હોત તો મને માર્ક આપી દેત અને હું કોઈને કહી શકત નહીં. પણ આ બધું થયું, તમે આવ્યા, તમે પ્રોફેસર છો તો તમે આને બરાબર સમજી શકશો. પ્રોફેસરે કહ્યું કે બેટા તે ખરેખર આજે મને ઘણું બધું શીખવું છે, અને મિત્રો આપણે પણ આમાંથી ઘણું બધું શીખ્યા છીએ. આ વાત માત્ર ફિઝિક્સની છે એવી નહીં, તમે જે કંઈ વિષય ભણ્યા છો, તમે જે વિષય ભણાવો છો એમાં પણ જો નવા જવાબો ન આવે અને ચોપડીમાં લખેલા જવાબો જ રિપીટ થતા હોય તો એને કંઈ શીખ્યું કહેવાય? એ વિષયની પ્રગતિ ક્યારે થાય? નવા જવાબો ક્યારે આવે? આપણે એવી જગ્યા આપીએ નવા જવાબો લખી શકે એવી, ખુલ્લા છેડાવાળા આપીએ કે બીજું શું શું કરી શકે, ત્યારે થાય.
એ તો ઠીક છે, પણ તમને શું લાગે છે આવા વિદ્યાર્થીઓ તમારા ક્લાસમાં હોય અને આવા ક્લાસમાં આપણા ક્લાસમાં આવા છોકરા હોય તો આપણું શું, આપણે શું કરીએ આવા છોકરાનું, શું કરીએ છીએ આવા છોકરાઓનું? અત્યારે આપણી સંસ્થાઓમાં, શાળાઓમાં, કોલેજોમાં શું થઈ રહ્યું છે? સાદી વાત છે, આપણે આવા છોકરાને મારી નાખીએ છીએ. એની વિચારણાને, એની કલ્પનાને, એની એની આવડતને આપણે ખતમ કરી દઈએ છીએ. કારણ કે આપણે જવાબ તો પેલા સાચા ટેક્સ્ટબુકમાં લખેલા જ જવાબો જોઈએ. હવે તમે વિચારો કે જો તમે પોતે પણ ભણતા હતા ત્યારે આવા ઘણા બધા જવાબો તમને આવડતા હશે, પણ તમને કહેવાની, લખવાની તક આપવામાં આવી નહોતી. પણ ધારો કે તમને આવી તક મળી હોત અને તમે પણ ઘણા બધા જવાબો લખી શકો એવી ક્ષમતા તમારામાં હોત તો તમે અત્યારે ક્યાં હોત? તમે અત્યારે કેવા વિદ્યાર્થી કે કેવા શિક્ષક હોત? આ આખી વાત એ આપણને એ દર્શાવે છે કે વર્ગમાં વિદ્યાર્થીઓને વિચાર કરવાની મોકળાશ મળે એટલું આપણે ધ્યાન રાખવું જોઈએ. એ જાતના પ્રશ્નો, એ જાતની પરિસ્થિતિઓ ઉભી કરવી જોઈએ કે જેથી એ નવું નવું વિચારી શકે. અને આપણે જ બધું વિચારને કહેતા જઈએ તો કોઈ વિષય તો આગળ નહીં વધે, એ પણ આગળ નહીં વધે. તો હવે તમે જ્યારે તમારા વર્ગમાં જાઓ ત્યારે આવા છોકરા ઉપર વિશેષ ધ્યાન આપજો, આવી પરિસ્થિતિ ઉભી કરજો. અને આ બેરોમીટરની વાર્તા તમે તમારા વિદ્યાર્થીઓને પણ કહેજો અને આનો બધી જગ્યાએ ખૂબ ખૂબ પ્રસાર કરજો. મારી શુભેચ્છા છે કે આ બેરોમીટર તમને ફળે અને એને કારણે તમે ઘણા બધા બિલ્ડિંગની, ઘણા બધા વિષયની નવી નવી રીતે ઊંચાઈઓ સર કરો. થેન્ક યુ.